હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ। તો આજે આપણે બનાવીશું શરદ પૂનમ માટે સ્પેશિયલ દૂધ પૌવા। શરદ પૂનમમાં આ દૂધ પૌવા બધાના જ ઘરે ખવાતા હોય છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા મેં એક જાડા તળિયાવાળી કડાઈ લઈ લીધી છે। તો એમાં આપણે અડધો લીટર દૂધ એડ કરીશું અને તેને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈશું। વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે। તો જ્યાં સુધી આપણું દૂધ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે પૌવાને જોઈ લઈએ। તો અહીંયા મેં આ રીતના કસાટા પૌવા લીધા છે। તમે સિમ્પલ જે ચોખાના પૌવા આવે આપણે ચેવડા માટે એ પણ લઈ શકો છો। આ પૌવા પણ તમને કોઈ પણ કરિયાણાની દુકાન પણ મળી જશે। તો હવે આપણું દૂધ થોડું થોડું ગરમ થઈને ઉકળવા લાગ્યું છે। તો મેં પૌવાને ધોઈ અને લઈ લીધા છે। તો અહીંયા મેં 3 એલચી, થોડોક જાયફળનો ટુકડો, 5 કાજુ અને 5 બદામને ક્રશ કરી લીધા છે। તો હવે આપણે આમાં ઘરની મલાઈ લઈ લઈશું। તો અહીંયા હું 2 ચમચી જેટલી ઘરનું મલાઈ લઈ લઉં છું અને ફરી પાછું આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું। તો આ બધું મિક્સચર આપણે આપણા ઉકળતા દૂધમાં એડ કરી દઈશું અને ફરી પાછું થોડી વાર માટે ઉકળવા દઈશું। તો તમે જોઈ શકો છો આપણું દૂધ થોડું થોડું ઘટ થવા મળ્યું છે। તો હવે આપણે આની અંદર પલાળેલા પૌવા ધોઈને રાખેલા હતા એ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું બરાબર। જો તમે આ રીતે દૂધ પૌવા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી એવા બને છે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે। તો અહીંયા આપણે થોડુંક કેસર પણ એડ કરીશું। આ પૌવા કસાટા પૌવા પણ કહે છે અને આ પૌવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે। જો તમે આવી રીતે બનાવશો તો તમારા બાળકોને ખૂબ જ ભાવશે। અહીંયા મેં 4 ચમચી જેટલી મોટી 4 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે। તમે સાકરનો ઉપયોગ કરવાના હોય તો એ પણ નાખી શકો છો। તો બરાબર મિક્સ કરી અને થોડી વાર માટે આપણે રહેવા દઈશું। તો આ રીતના દૂધ પૌવા તમારે માત્ર 10 જ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે। તો આ રીતથી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમારે દૂધ પૌવા કેવા બન્યા હતા। તો જો આપણા દૂધ પૌવા બનીને તૈયાર થઈ ગયા છે। અહીંયા એને મેં 10 મિનિટ માટે ઠંડા થવા મૂકી દીધા હતા। તો હવે આપણે એમાં બદામની કતરણ પણ એડ કરી દઈશું। અને ફ્રેન્ડ્સ, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને મારા વિડીયોના નવા નવા નોટિફિકેશન તમને મળતા રહે। તો આપણે દૂધ પૌવા સર્વ કરીએ। તો અહીંયા એક મેં પ્લેટ લઈ લીધી છે। તો આવી રીતના આપણે એને સર્વ કરી દઈએ। તો આ પૌવા એકદમ ટેસ્ટી બન્યા છે। તો તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને બની પણ ઝડપથી જાય છે। તો ઉપરથી આપણે થોડી બદામની કતરણ એડ કરી દઈશું। તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી એવા આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે। તો આ શરદ પૂનમ ઉપર તમે આ પૌવા જરૂરથી બનાવજો। તમે જોઈ શકો છો પૌવા ખૂબ જ સરસ એવા બન્યા છે।